નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શૈલેષ સાણિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે લાસ્ટ લેક્ચરમાં છે એક ફોર્મેટ પૂરું કર્યું. એ એક ફોર્મેટના બે લેક્ચર લીધા હતા આપણે. એ ફોર્મેટ હતું કોઈ સ્કૂલમાં છે કોઈ કાર્યક્રમ થાય બરાબર, એના વિશેનો હતો. આજે પણ આપણે એક ફોર્મેટ જોવાનું છે, પણ આ ફોર્મેટ છે વિઝિટનું છે. જેનું છે વિઝિટ. માની લો કોઈ સ્થળની આપણે મુલાકાત લેવા ગયા બરાબર, તો એના વિશે આપણે રિપોર્ટ લખવાનો થાય તો ત્યારે છે આપણે વિઝિટનું ફોર્મેટ આવશે. હવે જનરલી માની લો કે સ્કૂલમાંથી ઘણીવાર જવાનું થાય, અમુક પિકનિક હોય, નાનો પ્રવાસ ટૂર હોય જેને આપણે કહીએ બરાબર, અથવા તો ફેમિલીમાંથી જતા હોય અને એ સ્થળની એકાદ દિવસની મુલાકાત હોય, ફેમિલી સાથે ગયા હોય, અથવા તો સ્કૂલના ફ્રેન્ડ સાથે ગયા હોય, અથવા તો સ્કૂલમાંથી જ ગયા હોય, તો ત્યારે છે તમે આ વિઝિટનું ફોર્મેટ લખી શકો. મ્યુઝિયમની મુલાકાત હોય, કોઈ ગાર્ડન હોય, અથવા તો કોઈ સાયન્સને લગતું હોય, વિજ્ઞાન મેળો હોય બરાબર, આવી કોઈ પણ વસ્તુ હોય તો ત્યારે છે તમે આ ફોર્મેટ લખી શકો છો. તો સ્ટાર્ટ કરીએ છીએ. પહેલા તો તમને સમજાવી દઉં. પહેલા આપણે આજે લેક્ચર નંબર 4 છે. અહીંયા તમારે સ્થળ લીધું જ્ઞાનદીપ સ્કૂલ અને 17 ડિસેમ્બર 2020 એટલું તો લખવાનું છે. એ રાજકોટ લખી નાખો વચ્ચે તોય વાંધો નથી. તો અહીંયા છે જમણી બાજુ છે આખી ડિટેલ આવી જશે. ઓકે, હવે સ્ટાર્ટ કરીએ. Yesterday I got a chance to visit. Yesterday એટલે શું થાય? ગઈકાલે. I got a chance એટલે તો visit એટલે મુલાકાત. અહીંયા સ્થળનું નામ, અહીંયા જે સ્થળ વિશે તમારે પૂછાય અહીંયા તમારે સ્થળનું નામ લખી નાખવાનું છે. એટલે yesterday I got a chance to visit, એ તે સ્થળનું નામ લખી નાખવાનું. કે ગઈકાલે અમને દાખલા તરીકે સાયન્સ સિટી હોય તો સાયન્સ સિટી મુલાકાત ની તક મળી. I went there with my friends, parents, teachers. એટલે કે હું ત્યાં મારા મિત્રો સાથે ગયા હોય તો મિત્રો, પેરેન્ટ્સ સાથે ગયા હોય તો પેરેન્ટ્સ, અને ટીચર્સ સાથે ગયા હોય તો ટીચર્સ લખી શકો બરાબર. We went there by bus. અમે ત્યાં બસ દ્વારા ગયા હતા. જો આમાં પણ મને ભૂતકાળની વાક્ય છે. આ એક વસ્તુ યાદ રાખજો, બધા વાક્ય કેવા છે? ભૂતકાળના જ છે. અને મેં તમને કીધું રિપોર્ટ રાઇટિંગમાં હંમેશા બધા વાક્યો ક્યાંના હોય છે? ભૂતકાળના જ હોય છે. We reached there in the morning. અમે જે સવારમાં પહોંચ્યા હતા at about 10 am. અમે આજે 10 વાગે ત્યાં સવારમાં પહોંચ્યા હતા. This place was very far. Far એટલે દૂર. This place was very far. Far એટલે દૂર. From our house. House એટલે ઘર. એ આ સ્થળ છે અમારા ઘરથી ખૂબ જ દૂર હતું. There were lot of people. Lot of એટલે શું થાય? ઘણા બધા. People એટલે લોકો. ત્યાં ઘણા બધા લોકો હતા. They were moving here and there. Here and there એટલે અહીંયા એક જગ્યાએથી બીજી જગ્યાએ. એને શું કહેશું આપણે? Here and there કહેશું. They were moving here and there. તેઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ રહ્યા હતા. Some were walking with one another. With one another એકબીજા સાથે. અમુક લોકો અથવા અમુક છે એકબીજા સાથે ચાલી રહ્યા હતા. One another નો મીનિંગ શું થાય? એકબીજા સાથે. They all were full of curiosity. આ curiosity એ ઉત્સુકતા. તેઓ બધા છે ઉત્સુકતાથી ભરેલા હતા, ઉત્સુકતા ધરાવતા. કારણ કે સ્થળની મુલાકાત લેવા ગયા એટલે ત્યાં ઉત્સુકતા હોય, ઉત્સાહ હોય. There were stores, ત્યાં દુકાન હતી. એ શબ્દ શું હોય? સ્ટોર. એટલે શોપ શબ્દ નો હોય. શોપ શબ્દ જે થોડો પરમેનન્ટ શબ્દ આવે. સ્ટોર એટલે મેળામાં ત્યાં ગઈ ત્યાં સ્ટોર હોય. એને શોપ ન કહી શકાય. સ્ટોલ છે એ ટેમ્પરરી હોય બરાબર, થોડાક સમય માટે હોય છે.
there were stall selling variety જુદી જુદી things એટલે વસ્તુ જે દુકાનો જુદી જુદી વસ્તુઓ વેચી રહી હતી બરાબર કારણ કે જોઈએ કે પ્રવાલાયક સ્થળ હોય ત્યાં જુદી જુદી દુકાનો પણ હોય છે always in jolly jolly એટલે આનંદિત jolly મૂડ એટલે મિજાજ બધા ખુશ મિજાજમાં હતા આ સેન્ટેન્સ તો આના પહેલાના પણ રિપોર્ટમાં આવી ગયું છે સ્થળ આધારે તમે ચાર પાંચ વાક્યો લખો જો હજી આ ફોર્મેટ પૂરું નથી થયું હજી આનું બાકી છે થોડું બરાબર એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં સમજાવશું પણ તમારે છે ને આ સ્પેશિયલ શેના માટે છે વિઝિટ માટે છે જ્યારે વિઝિટનો કોઈ રિપોર્ટ પૂછાય તો ત્યારે છે તમે આ ફોર્મેટ લખી શકો છો ફોર્મેટ પર તમને ખ્યાલ છે શા માટે લખાવું છું કે તમારે બધું યાદ રાખવું ન પડે અમુક સેન્ટેન્સ છે એ ડાયરેક્ટલી તમે લખી શકો બરાબર એટલે એ એક વસ્તુ ખાસ ધ્યાન રાખો નેક્સ્ટ લેક્ચરમાં આપણે આના પછીનું છે માં આનો ભાગ છે હજી આ ફોર્મેટ પૂરું નથી બરાબર તો નેક્સ્ટ લેક્ચરમાં એ જોઈશું આપણે અત્યારે અહીં સુધી રાખીએ છીએ અસ્તુ